3D પેટર્ન બનાવીએ એના માટે આપણે ઓપ્શન લેશું. ઓપ્શનનું નામ છે હેક્ઝાગોન. એના ઉપર ક્લિક કરી લેવાનું અને એ શેપને આપણે દોરી લેવાનું. હેક્ઝાગોન દોરાઈ જાય ત્યારબાદ એને સિલેક્ટ પર ક્લિક કરી અને સિલેક્ટ કરી લેવાનું. સિલેક્ટ થઈ જાય ત્યારબાદ આપણે રોટેટ કરીશું. રોટેટ રાઈટ 90 અંશ ઉપર ક્લિક કરીશું એટલે આપણો હેક્ઝાગોન છે એ દોરાઈ ગયેલો તૈયાર છે. હવે આ જે હેક્ઝાગોન દોરેલો છે એની અંદર ફરીથી આપણે એક હેક્ઝાગોન દોરીશું. એ હેક્ઝાગોનને આપણે ફરીથી રોટેટ કરીશું. રોટેટ થઈ જાય ત્યારબાદ એને અહીંયા છેલ્લે લાસ્ટમાં ગોઠવી અને લાઈન અહીંયા મળી જાય ત્યારબાદ એને કીબોર્ડના એરાથી અહીંયા વચ્ચોવચ લઈ જાય. આવી રીતે ચારેય બાજુ સરખી જગ્યા રહે ઉપર નીચે એવી રીતે વ્યવસ્થિત ગોઠવી દેશું. આવી રીતે ગોઠવાઈ જાય ત્યારબાદ આપણે લાઈન શેપ લેશું. લાઈન શેપ લીધા પછી અહીંયાથી આપણે લાઈન એક દોરી, અહીંયાથી આમ લાઈન શિફ્ટ કી દબાવી રાખવાની એટલે લાઈન છે એ જો ત્રાસી થતી હોય તો તમારાથી સીધી થાય. આટલું દોરાઈ જાય ત્યારબાદ આપણે આ જે છેલ્લો ખૂણો છે આમ દોરી આ બહારની શેપ ખૂણેથી બહારની ત્યારબાદ આપણે ફિલ વિથમાં જશું અને મનગમતા કલર પૂરી. હવે મનગમતા કલર પૂરવામાં સૌથી પહેલા આપણે બ્લેક કલર લેશું. તો બ્લેક કલર ઉપર ક્લિક કરી દેવાનું અને અહીંયા છેલ્લો ભાગ અને આ નીચેનો આ બંને ભાગ છે એ આપણે બ્લેક રાખીએ. ત્યારબાદ અહીંયા થોડોક ડાર્ક વ્હાઇટ બ્લેક ઉપર અને અહીંયા કલર પૂરી. તો આપણું 3D પિક્ચર છે તૈયાર થઈ ગયું. હજુ પણ જો આને લાઇટ કલર બનાવવું હોય તો અહીંયા સાઈડ એને તમે બનાવી શકો. થોડોક આપણે લાઇટ કલર 3D ઇફેક્ટ છે તૈયાર છે. થેન્ક યુ.